વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે કલર્સમાં પેજ નંબર 74 પર સમજશું. અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે પેજ નંબર 73 સુધી સમજી ગયા ને. હવે પેજ નંબર આપણે 74 પર જો પ્રશ્ન 35મો પ્રશ્ન 32ના ચિત્રમાં તમે 100 ફેરફાર કરાવશો તે વિશે 2 વાક્ય લખો. આપણે પેજ નંબર 73 ઉપર 35મો પ્રશ્ન છે. ચાર્યો 32મો ચિત્ર ખૂબ ધ્યાનથી જુઓ. આ ચિત્ર છે ને એમાં આપણે ફેરફાર કરાવવાનો છે. શું કરાવવાનું છે? ફેરફાર. તો જુઓ, અહીંયા એમ લખ્યું છે, બહેન કૂતરા સાથે બોલથી રમે છે અને દાદા છાપું વાંચે છે. મેં 2 ફેરફાર કરી નાખ્યા છે, બરાબર. હવે જુઓ, પ્રશ્ન નંબર 36 છે. નીચેના પ્રશ્નનો ઉત્તર લખો. તમારે અહીંયા તમારા ઘરે કોણ કોણ છે એ તો મને ખ્યાલ ન હોય, એટલે તમારે એના પ્રશ્ન તમારે જાતે લખવાના. તમારા મમ્મીનું નામ શું છે, તમારા મોટા કોણ છે, ભાઈ કે બહેન, તમારામાંથી કોણ મોટું છે એ લખવાનું. તમારામાંથી નાનું કોણ છે, ભાઈ કે બહેન. તમારા દાદાનું નામ એ પણ મને ન આવડતું, એટલે તમારે જાતે લખવાનું છે. હવે પ્રશ્ન નંબર બાજુના પેજ ઉપર જો પ્રવૃત્તિ આપી છે. એમાં પ્રશ્ન પહેલો છે, હાસ્ય, ક્રોધ, ગુસ્સો અને રુદનનો અભિનય કરો અને દરેક વિશે 2 વાક્ય લખો. અહીં પહેલું ચિત્ર છે હાસ્ય. તો આપણે એમાં એમ લખ્યું છે, સુનિતા હસે છે, સુનિતા ખડખડાટ હસે છે. પછી આ રાહુલને ગુસ્સો આવે છે, રાહુલને બહુ જ ગુસ્સો આવે છે. પછી સ્નેહા રડે છે, સ્નેહા જોર જોરથી રડે છે. આ રીતે મેં 2 વાક્ય બનાવ્યા છે. તમારે પણ તમારી બુકમાં જાતે લખી લેવાનું. ન સમજાય તો પીડીએફમાંથી જોઈ લેવાનું, બરાબર. આભાર.